विद्यार्थी मित्रों धोरण 11 गणित में संभावना प्रकरण 16 एनी अंदर 16.1 नी अंदर आपणे 14 दाखला सुधी जोयेला 15मो दाखलो अने 16मो दाखलो बे दाखला बाकी हता ए बंने दाखलानी चर्चा करी अने 16.2 माटेना थियरीना प्रश्नो अने मुद्दाओनी चर्चा करीशुं। आजे दाखला नंबर 15 16.1 स्वाध्याय पंदरमो दाखलो एनी रकम आ प्रमाणे छे। एक सिक्काने उछाड़वामां आवे छे, जो तेना पर कांटो देखाय तो बे लाल अने त्रण काळा समान दड़ामांथी एक दड़ो काढवामां आवे छे, अने जो छाप देखाय तो पासू फेंकवामां आवे छे। तो आ प्रयोग साथे संकळायेल निदर्श अवकाश शोधो। सौ प्रथम एक सिक्को उछाड़ीए छीए, सिक्को उछाड़िए एटले आपणे बे शक्यता रहे, हेड अने टेल। सिक्को उछाड़ियो का तो हेड पड़े का तो टेल पड़े, राइट। हवे जो एमने एवुं कीधुं छे के जो कांटो देखाय तो बे लाल अने त्रण काळा दड़ा वाळी बॉक्स छे, जो कांटो देखाय तो आपणे एक बॉक्स छे एनी अंदर बे लाल दड़ा छे आर वन अने आर टू, अने त्रण काळा दड़ा छे ब्लेक वन ब्लेक टू अने ब्लेक थ्री। आ त्रण दड़ामांथी एक दड़ो पसंद करीए छीए, अने जो छाप पड़े, जो छाप पड़े तो आपणे एक समतोल पासू छे ए पासू फेंकीए छीए, बराबर। तो आवो एक प्रयोग कर्यो छे ने प्रयोगनो निदर्श अवकाश लखवानो छे। तो अहींया आगळ आ प्रयोगनो निदर्श अवकाशनी वात करूं जो छाप पड़ी तो पासू फेंकीए छीए, एटले छापनी साथे पासा उपर वन आई शके, छाप साथे पासा उपर टू पण आई शके, छाप साथे त्रण आई शके, छाप साथे चार पण आई शके, छाप साथे पांच पण आई शके, अने छाप साथे छ पण आई शके। ओ समझी लो, छाप नथी पड़ी ने कांटो पड़े तो, कांटो पड़े तो एक दड़ो पसंद करिए तो पांच दड़ामांथी कोई पण दड़ो आई शके। એટલે જો કાંટો પડે તો પહેલો આર વન દડો પણ આવી શકે, કાંટો પડે એની સાથે આર ટુ દડો પણ આવી શકે, કાંટો પડે તો એની સાથે આર થ્રી દડો પણ આવી શકે, કાંટો પડે તો એની સાથે આર થ્રી તો છ જ નહીં, કાંટા પડા સાથે બી વન દડો આવી શકે, કાંટો પડે એની સાથે બી ટુ દડો આવી શકે, અને કાંટો પડે એની સાથે બી થ્રી દડો આવી શકે। તો આ થયો એનો નિદર્શ અવકાશ। હવે 16મો 16.1 સ્વાધ્યાયનો છેલ્લો દાખલો, એની રકમ આ પ્રમાણે છે। એક પાસાને વારંવાર જ્યાં સુધી છ ન દેખાય ત્યાં સુધી ફેંકવામાં આવે છે, એટલે પાસું ફેંકવાનું, જો છ આવી ગયા તો પછી નહીં ફેંકવાનું, છ ના આવ્યા તો બીજી વાર ફેંકવાનું, બીજી વારમાં છ આવે તો ઠીક છે નકર નહીં ફેંકવાનું, ત્રીજી વાર ફેંકવાનું, ચોથી વાર ફેંકવાનું, એમ આ પ્રમાણે તમારે જ્યાં સુધી છ ના આવે ત્યાં સુધી ફેંકવાના છે। એટલે આ જે નિદર્શ અવકાશ છે એ અનંત નિદર્શ અવકાશ છે। અહીંયા આગળ નિદર્શ અવકાશ યુ વિશે વાત કરું તો આપણે એવું માની લો પહેલા જ ધડા કે છ આવી ગયા તો કંઈ નહીં કરવાનું, પણ છ ના આવ્યા તો શું આવી શકે, તો એકથી પાંચમાં ગમે તે આવી શકે, તો પહેલા પ્રયત્નમાં એક આવે ને બીજા પ્રયત્નમાં છ આવે એવું બની શકે, પહેલા પ્રયત્નમાં બે આવે બીજામાં છ આવી શકે, પહેલા પ્રયત્નમાં ત્રણ આવે બીજામાં છ આવી શકે, પહેલા પ્રયત્નમાં ચાર આવે બીજામાં છ આવી શકે, પહેલા પ્રયત્નમાં પાંચ આવે બીજામાં છ આવી શકે, છ છ તો ના જ લેવાય, કારણ કે છ આવી ગયા તો બીજી વાર ઉછાળવાનું થાત જ નહીં, પછી પહેલા પ્રયત્ને એક બીજા પ્રયત્ને એક અને ત્રીજા પ્રયત્ને છ આવી શકે, પહેલા પ્રયત્ને એક બીજા પ્રયત્ને બે ત્રીજા પ્રયત્ને છ આવી શકે। આ પ્રમાણે અનંત સુધી ઘટકો વિચારી શકાય છે। તો આ હતી 16.1 સ્વાધ્યાયની વાત। હવે આપણે વાત કરીએ આગળ થિયરીની, તો આપણે ત્રણ શબ્દો તો સમજ્યા હતા, નિદર્શ અવકાશ, યાદચ્છિક પ્રયોગ અને ઘટના। ઘટનાના અમુક પ્રકાર જોયેલા, પ્રાથમિક ઘટના, પછી અશક્ય ઘટના અને ચોક્કસ ઘટના। હવે આપણે આગળ જુદી જુદા પ્રકારો વિશે વાત કરીએ ઘટનાના બીજા, તો એની અંદર આપણે પ્રાથમિક ઘટનાની વાત કરેલી, તો પ્રાથમિક ઘટના સિવાયની બીજી એક ઘટના છે જેને આપણે સંયુક્ત ઘટના કહીએ છીએ। તો આપેલ નિદર્શ અવકાશ યુની પ્રાથમિક ઘટનાઓ સિવાયની
दाखला तरीके एक निदर्श अवकाश हूँ विचारू उदाहरण यू तो यू नी अंदर शू तो 1 2 3 4 5 6 पासू फेंक्यू तो आनी प्राथमिक घटनाओ कई थवानी आपने खबर छे। आनी प्राथमिक घटना की बात करें तो एक घटक ही गणो तो 1 2 3 4 5 6 7 नहीं बराबर छे। तो आज छे 6 प्राथमिक घटनाओ छे। हवे आवी बधी प्राथमिक घटनाओ भेगी थाय तो संयोजित अथवा संयुक्त घटना कहेवाय। तो अहीं अगर संयोजित अथवा संयुक्त घटना की बात करिए तो दाखला तरीके बे घटना एक अने बे तो संयुक्त संयोजित अथवा तो संयुक्त घटना थई 3 4 5 बराबर। एटले प्राथमिक घटना सिवाय अथवा तो प्राथमिक घटनाओने योग करवाथी बनती घटना ने संयोजित अथवा तो संयुक्त घटना कहेवामां आवे छे। तो तमने ख्याल आवशे तो हूँ एना विशे बात करूँ आगळ। आपेल निदर्शावकाशनी प्राथमिक घटना ना संयोजन थी बनती घटनाओ संयोजित घटना छे। आगर बात करिए छे योग घटना कोने कहेवाय बराबर। हवे जे छे आपणे योग गण भण्या હતા એના જેવું છે। दाखला तरीके आ एक निदर्शावकाश છે। यू एक शांत निदर्शावकाश છે। ए અને બી એની ઘટના છે। આ વાત કરું છું યોગ ઘટનાની। તો એની વ્યાખ્યા આપણે વિચારું તેમ વિચારી શકીએ કે યુ કોઈ શાંત નિદર્શાવકાશ છે યુ કોઈ શાંત નિદર્શાવકાશ છે એ તથા બી આ એ અને બી એની ઘટના છે। घटना ए में होय अथवा घटना बी में होय तेवा तमाम घटकोना गण ने ए अने बी नी योग घटना कहेवामां आवे छे। एटले कही शकाय के घटना ए में होय अथवा घटना बी में होय तेवा तमाम घटकोना गण ने ए तथा बी नी योग घटना कहे छे। आनी व्याख्या बीजी आम पण विचारी शकाय छे। यू शांत निदर्शावकाश छे ए अने बी एनी घटना छे। घटना ए अथवा घटना बी उद्भवे तो उद्भवेली घटना ने ए अने बी नी योग घटना कहेवाय छे एम पण कहेवाय। पण व्याख्या परीक्षामां लखवानी थाय तो आ प्रमाणे लखशो तो सारू रहेशे। यू कोई शांत निदर्शावकाश छे ए अने बी तेनी घटना छे। घटना ए मां होय अथवा घटना बी मां होय तेवा तमाम घटकोना गणने ए अने बी नी योग घटना कहेवामां आवे छे। दाखला तरीके ए बराबर समजी लो घटना छे 1 2 बी बराबर घटना छे 3 2 5 तो ए अने बी नी योग घटना ए योग बी दर्शावाय छे। अने ए योग बी मां आवशे 1 2 योग 3 2 5 तो मळशे 1 2 3 5 आ थई ए अने बी नी योग घटना।
હવે આપણે વાત કરીશું બીજો શબ્દ છેદ ઘટના, એ પણ આપણા માટે અગત્યનો શબ્દ છે. છેદ ઘટના તો અહીંયા પણ આપણે વિચારવાનું શું છે કે ભાઈ એક નિદર્શાવકાશ છે, યુ એક શાંત નિદર્શાવકાશ છે, એ અને બી તેની ઘટના છે, બરાબર છે. તો આ જે મળશે કે ઘટના એમાં હોય અને ઘટના બીમાં હોય, બંનેમાં હોય, ટૂંકમાં ઘટના એમાં હોય અને ઘટના બીમાં હોય તેવા તમામ ઘટકોના ગણને એ અને બીની છેદ ઘટના કહેવામાં આવે છે. એટલે આની વ્યાખ્યા લખીએ તો આ રીતે લખી શકાય કે યુ કોઈ શાંત નિદર્શાવકાશ છે, યુ કોઈ શાંત નિદર્શાવકાશ છે, એ અને બી તેની ઘટના છે. ઘટના એમાં હોય અને ઘટના બીમાં હોય તેવા તમામ ઘટકોના ગણને એ તથા બીની છેદ ઘટના કહેવામાં આવે છે. એના સંકેતમાં એ છેદ બી વડે દર્શાવાય છે. દાખલા તરીકે એ બરાબર ઘટના છે વન અને ટુ, બી બરાબર ઉપરની જ ઘટના લઈએ છીએ થ્રી ટુ ફાઈવ, તો એ છેદ બી ઘટના વિચારીએ તો એમાં ફક્ત ટુ આવશે, બંનેમાં હોય તે ઘટકો આવે, એટલે એ છેદ બી ઘટના વિચારીએ તો ટુ થાય, એ યોગ બી વિચારીએ તો એ પ્રમાણે મળશે. હવે બીજા બે શબ્દો આપણે સમજવાના છે, એમાં એક છે પરસ્પર નિવારક ઘટના કોને કહેવાય. પરસ્પર નિવારક ઘટના, પરસ્પર નિવારક ઘટના કોને કહીશું? તો જે બે ઘટનાઓનો છેદ ફાઈ હોય, બે હોય, ત્રણ હોય, ચાર હોય, ગમે તેટલી ઘટના હોય, પણ એનો જો છેદગણ ખાલી ગણ થતો હોય તો એ ઘટનાઓ પરસ્પર નિવારક ઘટનાઓ છે એમ કહેવામાં આવે છે. એટલે અહીંયા આગળ આપણે વિચારીએ તો દાખલા તરીકે હું એમ વિચારી શકું કે આ છે એ ઘટના અને આ છે બી ઘટના, તો એ અને બી બંને પરસ્પર નિવારક ઘટનાઓ છે એમ કહી શકાય છે. એટલે અહીંયા આગળ આપણે જો આને ટૂંકમાં વ્યાખ્યા લખવી હોય તો આ પ્રમાણે લખી શકીએ છીએ, સ્પષ્ટ ને સાચી છે. જો કોઈ બે ઘટનાની બે કે તેથી વધુ એવો શબ્દ લખી દઈએ એટલે ચાલશે જ. જો કોઈ બે કે તેથી વધુ ઘટના ની છેદ ઘટના એટલે છેદગણ અશક્ય ઘટના હોય એટલે કે ફાઈ હોય, તો તે ઘટનાઓ પરસ્પર નિવારક ઘટનાઓ છે તેમ કહેવાય. એટલે અહીંયા આગળ આપણે વિચારી શકીએ છીએ કે એ છેદ બી બરાબર ફાઈ હોય તો બંને પરસ્પર નિવારક કહેવાય. દાખલા તરીકે અહીંયા કહું કે એ બરાબર સમજી લો વન અને ટુ જ વન છે, બી બરાબર ફાઈવ સિક્સ છે, તો અહીંયા આગળ એ છેદ બી શું છે? તો કે ભાઈ ફાઈ છે, માટે એ તથા બી પરસ્પર નિવારક ઘટના છે તેમ કહી શકાય. હવે બીજો શબ્દ આપણે સમજવાનો છે નિશેષ ઘટના કોને કહેવાય. તો આપેલ બે ઘટનાઓની યોગ ઘટના ચોક્કસ ઘટના હોય, આપેલ બે કે તેથી વધુ ઘટનાઓની યોગ ઘટના ચોક્કસ ઘટના હોય,
તે બધી ઘટનાઓ નિશેષ ઘટનાઓ છે એમ કહેવાય. એટલે આપણે અહીં કહી શકીએ આપેલ બે કે તેથી વધુ ઘટનાની યોગ ઘટના એટલે યોગગણ, ચોક્કસ ઘટના એટલે યુ હોય, તો તે ઘટનાઓ ને નિશેષ ઘટના કહેવાય છે. દાખલા તરીકે હું અહીંયા બે ઘટનાઓ માટે સામાન્ય રીતે વિચારું છું, તો યુ છે આ એ ઘટના છે અને આ બી ઘટના છે. જુઓ એ ને બી નો યોગ કરો તો આખો યુ થઈ જશે, તો આ એ અને બી બંને નિશેષ ઘટનાઓ છે એમ કહી શકાય છે. દાખલા તરીકે એ બરાબર યુ આપણને આપેલો હોય 1 2 3 4 5 6, એ બરાબર છે 1 3 5, બી બરાબર છે 2 4 6. અહીંયા આગળ છે પાસું ફેંકવાના પ્રયોગની વાત કરેલી છે કે ઘટના એ છે પાસા ઉપર અયુગ્મ સંખ્યા મળે, અને ઘટના બી છે પાસા ઉપર યુગ્મ સંખ્યા મળે. તો અહીંયા આગળ બંનેનો યોગ કરીશું તો શું થઈ જશે, ચોક્કસ ઘટના કાં તો યુગ્મ કાં તો યુગ્મ તો મળવાની જ છે. એટલે એ યોગ કરીએ તો યુ થાય. અહીંયા આગળ જુઓ તો એ યોગ બી બરાબર યુ થાય છે, માટે એ તથા બી નિશેષ ઘટના છે એમ કહેવાય. હવે આગળનો શબ્દ છે પરસ્પર નિવારક અને નિશેષ ઘટના. પરસ્પર આખું લખીએ પરસ્પર નિવારક તથા નિશેષ ઘટના. તો આપેલ ઘટના એ અને બી માટે એ છેદ બી બરાબર ફાઈ હોય અને એ યોગ બી બરાબર યુ હોય, તો આ એ અને બી પરસ્પર નિવારક અને નિશેષ ઘટના છે એમ કહી શકાય છે. એટલે પરસ્પર નિવારક હોય અને નિશેષ પણ હોય, એટલે છેદ ફાઈ હોય અને યોગ યુ હોય, તો એ ઘટનાઓને પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાઓ કહેવામાં આવે છે. એની વ્યાખ્યા વિચારવી તો આ રીતે વિચારી શકાય છે કે આપેલ ઘટના એ અને બી માટે એ છેદ બી ઇઝ ઇક્વલ ટુ ફાઈ તથા એ યોગ બી ઇઝ ઇક્વલ ટુ યુ હોય, તો એ તથા બી પરસ્પર નિવારક ઘટના તથા નિશેષ ઘટના છે. તો આ હતી પરસ્પર નિવારક અને નિશેષ ઘટના વિશેની વાત. હવે આપણે આગળનો એક પ્રકાર સમજવાનો છે જેનું નામ છે પૂરક ઘટના. પૂરક ઘટના બરાબર છે. તો અહીંયા આગળ આપણે વાત કરીએ કે યુ કોઈ શાંતિ દર્શાવકાશ છે, એ તેની ઘટના છે. ઘટના એ ન ઉદભવે તો ઉદભવેલી ઘટનાને એની પૂરક ઘટના કહેવાય છે. ઘટના એ ના ઉદભવ તો ઉદભવેલી ઘટના, એટલે એ સિવાયના બધા ઘટકોનો ગણ. યુ કોઈ શાંતિ દર્શાવકાશ છે, એ તેની ઘટના છે. ઘટના એ ન ઉદભવે તો ઉદભવેલી ઘટનાને એની પૂરક ઘટના કહેવાય છે. દાખલા તરીકે યુ બરાબર સમજી લો 1 2 3 4 છે, અને ઘટના એ છે
एक अने चार, तो आ एनी पूरक घटना ने ए डेस कहीशू। अने ए डेस में ए सीवाय ना घटको आवशे, घटना ए ना बने एटले शू आ एक ने चार ना आवा जोईए, बाकी ना घटको आवे ए डेस मळी जशे। तो यू कोई शांत निदर्श अवकाश छे, ए तेनी घटना छे, घटना ए न उद्भवे तो उद्भवेली घटना ने घटना ए नी पूरक घटना कहेवामां आवे छे। तो आपणे आटली घटनाओ विशे वात करी जोयुं, हवे आपणे आगळना लेक्चरनी अंदर आपणे स्वाध्याय 16.2 જોવાનું છે, તો અહીં અટકીશું, હવે આગળ વાત કરીશું 16.2 ની આગળના લેક્ચરમાં।